હલો ફ્રેન્ડ્સ, જો તમે એકને એક રસાવાળા મગનું શાક ખાઈને કંટાળી ગયા હોય તો આજે નવી રીતે આપણે મગનું શાક બનાવીશું. તો એના માટે અડધો કપ જેટલા મગને મેં સાંજે પાણીથી ધોઈ અને પલાળી દીધા હતા. તમે જોઈ શકો છો કે મગનો દાણો સરસ ફૂલી ગયો છે. લગભગ 6 થી 8 કલાક માટે પલાળીને રાખી દીધા હતા. તો હવે આપણે એને ગ્રાઇન્ડ કરવાના છે. તો એના માટે એ મગમાં રહેલા પાણીને નિતારી અને મગને જ ખાલી આપણે મિક્સર જારમાં એડ કરવાના છે. મગ આપણે પલાળીને લીધા છે એટલે એમાં પાણીનો ભાગ હોય જ છે, માટે એ આસાનીથી પાણી વગર પણ ગ્રાઇન્ડ થઈ જશે. તો આપણે જેટલા મગનું શાક બનાવવાનું હોય એટલા મગને આપણે મિક્સર જારમાં એડ કરી દેવાના છે. અને સાથે તીખાશ માટે 1 તીખું લીલું મરચુંને એડ કરીશું અને 1 જેટલા આદુના ટુકડાને એડ કરીશું. જો તમે લસણ ખાતા હોય તો 4 થી 5 જેટલી લસણની કળી પણ એડ કરી દેવી. અને હવે સ્વાદ પ્રમાણે એમાં નમક એડ કરી દઈશું. 2 ચમચી જેટલી કોથમીરની સુકવણી છે એ એડ કરીશ. અત્યારે મારી પાસે લીલા ધાણા નથી માટે હું એની સુકવણી એડ કરું છું. જો તમારી પાસે લીલા ફ્રેશ ધાણા હોય તો તમારે એ જ એડ કરવાના છે. હવે મિક્સરનો જાર બંધ કરી અને પલ્સ મોડ ઉપર થોડીવાર માટે ચલાવી લેવાનું. જો જરૂર પડે તો 1 થી 2 ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે અને આવું દરદરું એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. એકદમ ફાઇન પેસ્ટ તૈયાર નથી કરવાની, થોડું દરદરું રહે એવું ગ્રાઇન્ડ કરવાનું છે. અને એમાંથી 2 ચમચી જેટલું મિક્સર હું અલગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશ. અને હવે આપણે જે મિક્સર ગ્રાઇન્ડ કરીને રાખ્યું છે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. અહીં આપણે જે 2 ચમચી જેટલું મિક્સર બાજુમાં કાઢીને રાખ્યું છે એનો ઉપયોગ આપણે ડાયરેક્ટ શાકમાં કરવાના છીએ. તો આ રીતે આપણે ચલાવીને જોઈ લઈશું. કોઈ મગના આખા દાણા તો નથી રહી ગયા. અને મિક્સર તમારું આવું હોવું જોઈએ, જે રીતે આપણે ભજીયા માટેનું બેટર બનાવતા હોઈએ એ રીતે ચમચીની મદદથી પડવું જોઈએ. વધારે ઢીલું પણ ના હોવું જોઈએ. તો હવે આપણે શાક માટેનો વઘાર કરી લઈએ. તો એના માટે 1 કડાઈમાં 3 ટેબલસ્પૂન જેટલા તેલને ગરમ કરવા રાખી દઈશું. તેલ આપણું ગરમ થાય એટલે એમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું. જે રીતે આપણે મગના શાકનો વઘાર કરતા હોઈએ એ જ રીતે વઘાર કરવાનો છે. સાથે 1 ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને 1 તમાલપત્રને આ રીતે તોડીને શાકમાં એડ કરી દઈશું એટલે ચલાવતી વખતે આડું ના આવે. સાથે થોડા મીઠા લીમડાના પાન અને હિંગ પણ એડ કરી દઈશું. હવે આ મગનું શાક છે તો એ લસણની ચટણી વગર અધૂરું છે, તો એના માટે 1 ચમચી જેટલી લસણની ચટણી એડ કરી દઈશું. 4 થી 5 જેટલા લસણમાં 1 ચમચી જેટલું મરચું પાવડર એડ કરી અને ખાંડની દસ્તાની મદદથી એને ખાંડી લીધી હતી. અને એ પેસ્ટને એડ કરી અને એને વઘારમાં થોડીવાર માટે સાંતળી લઈશું એટલે એનો કાચો સ્વાદ છે એ જતો રહે. ત્યારબાદ 1 મોટી સાઇઝની ડુંગળીની મિક્સર જારમાં પ્યોરે બનાવી લીધી છે, એને પણ કઢાઈમાં એડ કરી દઈશું અને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણે અત્યારે ડુંગળીને સોતે નથી કરવાની, અત્યારે એકવાર સારી રીતે એને મિક્સ જ કરવાની છે. હવે આપણે જે પલાળેલા મગને ગ્રાઇન્ડ કર્યું હતું એમાંથી 2 ચમચી જેટલી પેસ્ટને અલગ કાઢી હતી એ પેસ્ટ અત્યારે આપણે કઢાઈમાં એડ કરી દેવાની છે અને એને પણ ડુંગળી સાથે સારી રીતે મિક્સ કરી દેવાની છે. હવે આ પેસ્ટને અને ડુંગળીને આપણે કૂક કરી લેવાનું છે. આપણે મગને બાફ્યા વગર કાચા જ ગ્રાઇન્ડ કર્યા હતા એટલે એને કૂક થતાં થોડી વાર લાગશે. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને કૂક કરવાનું છે. જો જરૂર લાગે તો વચ્ચે 1 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે, કેમ કે મગની પેસ્ટ છે એ જો તમે સ્ટીલના વાસણમાં કરતા હશો તો નીચે બેસી જશે. હવે આ બંનેની સાથે આપણે ટમેટાની પ્યોરી એડ કરવાની છે. તો 2 મીડિયમ સાઇઝના ટમેટાની મિક્સર જારમાં મેં આ રીતે પ્યોરી બનાવી લીધી છે, એને પણ કઢાઈમાં એડ કરી અને આ મિક્સર સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. જો પોસિબલ હોય તો આ શાક બનાવવા માટે નોનસ્ટિક કઢાઈનો જ ઉપયોગ કરવો, જેનાથી આ શાક સારી રીતે બની જશે અને જરા પણ નીચે નહીં બેસે. તો ટમેટાની પ્યોરી એકવાર સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમાં મસાલા કરી લઈશું. તો મસાલામાં 1/2 ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી જેટલું ધાણાજીરું પાવડર અને કલર સરસ આવે એના માટે 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને સાથે જ ગ્રેવીના ભાગનું નમક એડ કરી દઈશું. અહીં આપણે તીખું મરચું ગ્રાઇન્ડ કરવામાં અને સાથે લસણની પેસ્ટ પણ એડ કરી છે, માટે તીખાશ માટે વધારે મરચું પાવડર એડ કરવાની જરૂર નથી.
અહીં જો તમારે વધારે ગ્રેવી જોઈતી હોય તો તમે થોડા વધારે ટમેટાની પ્યોરી બનાવી અને આ શાકમાં એડ કરી શકો છો. તો હવે આમાં થોડું આપણે પાણી એડ કરી દઈશું, એટલે કે 1/4 કપ જેટલું પાણી એડ કરી દઈશું અને ફરીથી મિક્સ કરી દઈશું. હવે આ મિક્સરને આપણે કૂક થવા દેવાનું છે, માટે પાણી એડ કરીને જ કૂક કરવાનું છે, નહીંતર જે આપણે મગની પેસ્ટ એડ કરી છે એના લીધે નીચે બેસી જશે અને સારી રીતે કૂક નહીં થાય. તો હવે આપણે કડાઈની ઉપર જે મૂઠિયા કરવા માટેની ચારણી હોય છે એ રાખી દેવાની છે અને જે આપણે બેટર ગ્રાઇન્ડ કરીને રાખ્યું હતું એ લઈ લેવાનું છે. હવે એમાં આપણે ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરવાનો છે અને એના ઉપર થોડા લીંબુના ટીપા એડ કરી અને એને એક્ટિવેટ કરી લેવાનો છે અને ત્યારબાદ એને મિક્સ કરી લેવાનું છે. જો તમારે ખાવાનો સોડા એડ ના કરવો હોય તો 2 થી 3 મિનિટ માટે સ્પૂનની મદદથી આ મિક્સરને ફેંટી લેશો તો એમાં હવા ભરાઈ જશે, તો તમારે સોડા એડ કરવાની જરૂર નહીં પડે. અને જો આ મિક્સર તમને થોડું ઢીલું લાગતું હોય તો એમાં 1 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી અને એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ આપણે આ રીતે મગની વડી બનાવી લેવાની છે. એટલે કે આપણે ભજીયા જે રીતે ફ્રાય કરવા માટે મૂકતા હોઈએ એ જ રીતે વડીને આ ચારણી ઉપર રાખી દેવાની છે. તમે તમારી પસંદ પ્રમાણે વડીની સાઇઝ નાના મોટી રાખી શકો છો. આ રીતે આખી ચારણીમાં વડી મૂકી અને આંગળીની મદદથી વડીનો થોડો રાઉન્ડ શેપ આપી દીધો છે. તમને જો મોદક જેવો શેપ પસંદ હોય તો એ રીતે બેટર થોડું જાડું રાખી અને એવો શેપ પણ આપી શકો છો. હવે એને ઢાંકી અને સ્લો ગેસની ફ્લેમ પર 5 થી 7 મિનિટ માટે આપણે કૂક કરી લેવાનું છે. તો 7 મિનિટ પછી આપણે એને ચેક કરી લઈશું. વચ્ચે એકવાર મેં ચેક કરી અને નીચે થોડું પાણી એડ કર્યું હતું. હવે ચપ્પુની મદદથી એને ચેક કરી લઈશું. જો વડી આપણી બરાબર ચડી ગઈ હોય તો આપણે ચારણીને કડાઈમાંથી દૂર કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણી કડાઈમાંની ગ્રેવી પણ સરસ કૂક થઈ ગઈ છે, એમાં પણ સરસ તેલ છૂટું પડી ગયું છે અને આપણે નોનસ્ટિક કડાઈનો યુઝ કર્યો છે માટે નીચે જરા પણ ચોટ્યું નથી. તો અહીં આપણે ઓછી વડી બનાવવાની હતી માટે કડાઈની ઉપર જ આપણે વડીને કૂક કરી લીધી છે. જો તમારે વધારે શાક બનાવવાનું હોય તો તમે અલગ સ્ટીમરમાં વડીને કૂક કરી શકો છો. તો હવે એમાં 1/2 કપ જેટલું આપણે દહીં એડ કરી દઈશું. તો અહીં ઘરનું જમાવેલું મોળું દહીં મેં શાકમાં એડ કર્યું છે. હવે એને સતત ચલાવતા જઈ અને આપણે એને મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે જે મગની વડી બનાવી એ એમનેમ જ ખાવામાં એટલી સરસ ટેસ્ટી લાગે છે કે તમારે આ રીતે શાક બનાવવાની પણ જરૂર નહીં પડે. આ રીતે વડી બનાવી અને તમે એને સોસ સાથે ગરમ ગરમ સર્વ કરી શકો છો. તો આ મગનું શાક છે એ આપણે જીરા રાઈસ સાથે સર્વ કરવાના છીએ, માટે થોડું એમાં પાણીનો ભાગ એટલે કે રસો વધારે કરવાનો છે. તો એના માટે 1/2 ગ્લાસ જેટલો અત્યારે પાણી એડ કરીશું અને એને મિક્સ કરી અને એમાં એક આપણે બોઇલાવા દઈશું. તો અત્યારે તમારે જે પાણી એડ કર્યું છે માટે નમકનું પ્રમાણ ચેક કરી લેવું. હવે મગનું શાક છે એ ખાટું મીઠું હોય તો જ ખાવાની મજા આવે, તો એના માટે 1/2 લીંબુનો રસ એડ કરીશું અને સાથે જ 1 ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું અને હવે ફરીથી બંનેને મિક્સ કરી લઈશું. હવે આપણે જે વડી કૂક કરીને રાખી છે એ પણ થોડી ઠંડી થઈ ગઈ હશે, તો તમે ચપ્પુની મદદથી એને ચારણીથી દૂર કરી શકો છો. તો તમને બતાવું કે જો એકદમ સરસ સ્ટીમ થઈ ગઈ છે અને ખાવામાં પણ એકદમ સરસ સોફ્ટ છે. તો જરા પણ તેલના ઉપયોગ વગર આપણે વડીને સરસ સ્ટીમ કરી લીધી છે. હવે આપણે બધી જ વડીને કડાઈમાં એડ કરી દઈશું અને હવે એને હળવા હાથે ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં વડી છે એ પાણી વધારે શોષતી હોય છે, માટે તમારે ગ્રેવીમાં પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. હવે આપણે 1 થી 2 મિનિટ માટે આ શાકને કૂક કરી લઈશું, એટલે જે ગ્રેવીનો ટેસ્ટ છે એ વડીમાં સરસ આવી જાય. ત્યારબાદ આપણે એને ગરમ ગરમ સર્વ કરી લઈશું. તો હું અહીં જીરા રાઈસ સાથે સર્વ કરું છું. તમે રોટલા, રોટલી, પરોઠા કે કોઈ પણ શાક સાથે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, પનીરના શાકને પણ ટક્કર મારે એવું આ નવી રીતે મગનું શાકની રેસીપીનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી ઇટ હેલ્ધી, કુક હેલ્ધી. બીજી શાકની રેસીપીના વિડીયો જોવા માટે સ્ક્રીન પર આપેલી લિંક પર ક્લિક કરો.